હાલો સ્ટાર્ટિંગ ચલો દિવાસળી જોઈ તમે આમાં મોટી બા હવારે નાઈ ધોઈને પછી તુલસીને પાણી રેડે. આપણે ગણેશને કે પાઈશું કે નહીં? આપણે દૂધ પાઈશું? દૂધ તો નથી, પાણી પાઈ દઈ ચાલ રોટી. હવે જોજો પાણી નાખું છું. અવાજ આવ્યો બરાબર? તમને શ્લોક બોલતા આવડે છે? વક્રતુંડ મહાકાય આવડે ને? ચાલો બોલો. સૂર્યકોટી ये सर्वदा पी गया ने જોયું પાછું ગણેશજી નો પાટલો. નમામિ દેવી નર્મદે. હે બોલ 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 બોલવાની છૂટી. હાલો આ છૂટો કરો. એવું કેમ થાય? લાવ છું. વાટક્યું ચોટી ગઈ. કેમ ચોટી ગઈ? હા રહી ગયો છે બીજી વારો. શું થયું? જો આ બધું છે ને પ્રેક્ટિકલ કરો તો જ થાય. જો હવે તમને સમજાવી દઉં. આપણે પહેલી રકમ તમે લખાવી, પછી મેં લખી, મેં જવાબ લખ્યો. હવે જવાબ કેવો લખ્યો છે? જો આ રકમ રહી ને એમાંથી મેં 3 બાદ કર્યા. શું કર્યું? 3 બાદ કર્યા એટલે 4 ના 4, 6 ના 6, આ 20 માંથી 3 જાય એટલે 17. 3 બાદ કર્યા, તગડો આગળ મૂકી દીધો. આખી રકમમાંથી 3 બાદ કર્યા, 3 બાદ કર્યા અને 3 આગળ મૂકી દીધા. હવે પછી તમે લખાવી, પછી આ મેં લખી. આ મેં લખી ને તો મેં કેવી લખી? આ બેનો સરવાળો 9 થાય એવી. જો 9 બધે 9 એક લખો એ પાછળની લખાવે ને હું લખું એ બધા 9 થાય એવી જ લખાવ. પછી તમે લખાવી, આ મેં લખી, આ 9 9 થાય એવી. પછી તમે લખાવી, આ મેં લખી 9 9 થાય. હવે 9 ની જોડી કે 3 મોટા આગળ મૂક્યા. હવે આમાં શું કર્યું? 2 બાદ કર્યા. આ 312 છે એટલે 310 થઈ ગયા. 2 બાદ કર્યા અને 2 આગળ મૂકી દીધા. હવે આમાં જોડી કેટલી છે? 2. જેટલી રકમ લઈ કે એમાં 1 બાદ કરીને એટલા કરવાના કુલ આડી રકમમાં. હવે ઓમાં કેટલી છે? 2 તો 1 બાદ કર્યો. સમજાઈ ગયું? હવે એમાંથી એક સંખ્યા ધારી લે, મને કહેવાની નથી. હવે હાલે આ કાર્ડ. હવે એમાંથી જે કાર્ડમાં સંખ્યા હોય એ કાર્ડ મને આપને, બીજું કાર્ડ અહીંયા મૂકી દેવાનું છે. આમાં નથી, ચાલો આમાં છે. હાલો આમાં છે, આમાં છે. પાકું? આ 4માં છે, આમાં 1માં નથી. પાકું? હાવ આ 4માં જોઈ લેજો હજી ફરી.
આ 4 છે ને 27 શું થાય ઋતુ 70 પાકું તો 1 થી 31 સુધીની એકી સંખ્યા. પછી બીજા કાર્ડમાં શું લખશો? 2 થી શરૂ કરવાનું, 2 લેવાની, 2 છોડી દેવાની, 2 લેવાની, 2 છોડી દેવાની, 2 લેવાની, 2 છોડી દેવાની, એટલે 16 સંખ્યા થશે. પછી ત્રીજા કાર્ડમાં 4 થી શરૂ થશે, 4 થી 31 સુધી. એમાં પહેલી 4 લેવાની, 4 છોડી દેવાની, 4 લેવાની, 4 છોડી દેવાની, 4 લેવાની, 16 સંખ્યા થઈ ગઈ. પછી ચોથા કાર્ડની અંદર 8 થી શરૂ થશે, 8 લેવાની, 8 છોડી દેવાની, 8 લેવાની, થઈ ગઈ 16 સંખ્યા. પછી પાંચમું કાર્ડ બધી 16 થી 31 સુધી, એટલે 16 સંખ્યા થઈ ગઈ. અને 1, 2, 4, 8 અને 16 ખૂણા ઉપર લખવાનું. અહીંયા આ બધા ખૂણા ઉપર જો આમાં છે, બરાબર? બોલો. કેમ થયો? હાય લાય લે ઢીંગલીને અરીસામાં જોવું ગમે છે. આ તો હા મોઢું ફેરવી લઈએ. આને જોવું ગમતું ચિત્રારી હે ને એટલે. આમ કેમ થયું? પાણી શું થાય છે? ઉપર ચડે છે. પાણી ક્યાંથી નીકળે છે ખબર છે ને? આ નળીમાંથી આમ ચડે, આ નળીમાંથી આમ ચડે. ફુવારા સિસ્ટમ આના ઉપર ચાલતી છે ને, એ તો દબાણ છે. તો અંદરથી દબાણે તાકાત જાજી હું કહું આની આની કોઈ કઈ કરી દે. હું કહું છું કે આની તાકાત જાજી. હાલો બતાવી દો, પ્રેક્ટિકલ કરી દો કે આની તાકાત જાજી છે. હું કહું છું કે જાજી છે આની, હું કરી બતાવું. તમારે કોઈને કરવી બતાવવું હોય તો આવી જાઓ. આની રાખજો, જોઈ ગયા ને ઉતાવળ ન કરતો. કોણ તાણી ગયું? તાણી ગયો ને. હવે જોજો, કોણ તાણી ગયું? ઘોડો કયા તાણી ગયો અને હાથી કયા તાણી ગયો? હે? જો હવે શું થાય છે? એની ગતિ ઘટી ગઈ. શું થયું? ગતિ ઘટી. કાગળનો છટકો, બરાબર.
આમ જો આમ માર ફૂંક માર તને માર. કોણ કે જોરથી ફૂંક માર. હા મારીને ફૂંક પાકું લે કચરો હોઈ ગયો છે તે કંઈક બની ગયું એ. તો ઓલે કેવી ફૂંક મારી એલા તે જાદુગર લાગે ઉડી ગયું બધું. ઓલો આમ માથામાં હાથ ફેરવા માંડ્યો થાય એ હવે ફૂંક માર દે પાછો માર ફૂંક માર મારી આવી ગયું લે. લે ઊંધું ફેરવી નાખો હે આગળનો ડૂચો છે ને અહીંયા આવી ગયો હવે આમ ભરાવીશ કાગળનો ડૂચો અહીંયા છે હવે ઓલો અંદર આમાં જે ખીલો છે એ અહીંથી ધક્કો મારશે એટલે ઓલું આમ આવી જશે ઓલું અહીંયા આવી જશે વળી આમ ફેરવી નાખે એટલે વળી ધક્કો મારે એટલે આમ આવી જાય. આ બનાવવું છે એ એક્યુરેટ જોઈ બધું તો થાય સેજે આગુ પાછું હોય તો ન તો થાય. ન થાય કાર્ડ છે મારું એટીએમ કાર્ડ હવે હું અહીંયા નાખું લે એ કઈ દે જો જાતું હે આ તો. આ જો કાર્ડ ભીડા ઓલો માથે થપી ગયું કાર્ડ એક એથે આવ્યું હજુ કાર્ડ ને ધક્કો દેશે એટલે ખબર જો એથે આવ્યું થપી ગયા હા થપી ગયા ત્યાંથી આમ ભીડાવે સ્પ્રિંગને ધક્કો મારે તો જ નીકળે. એક મિનિટ બરાબર પછી શું થાય એ સિક્કો નીકળે એટલે એ ક્યાં જાય પડી અને આના ઉપર જાય એટલે અહીંથી લસરે અહીંથી સિક્કો લસરે એટલે ક્યાં જાય અહીંયા આવે બારે નીકળે બરાબર અહીંયા ફીટો ફીટ છે એમાં જ થઈને બારો નીકળી જાય માપટુમાં પિયા જવો જોઈએ આમ ઢાળ સીધો. આ છે એ આ શું શેનું ખોખું હે મોબાઈલ હા કયો બોલ્યો જો મારો હોય ને એવા તો શેનું ખોખું તે મોબાઈલ મોબાઈલનું ખોખું મજબૂત આવે ને સારું આવે The game begins in 3, 2, 1.